ઉદાહરણ: મુખ્ય અક્ષ સંપાત થાય તે રીતે 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતો બહિર્ગોળ લેન્સ અને 20 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતો અંતર્ગોળ અરીસો મૂકેલો છે. લેન્સથી 12 સેન્ટીમીટર અંતરે બિંદુવત વસ્તુ રાખેલ છે. લેન્સથી વક્રીભૂત કિરણ અરીસા દ્વારા પરાવર્તન પામી વળી પાછું લેન્સ દ્વારા વક્રીભવન અનુભવે છે. જો લેન્સમાંથી છેલ્લું વક્રીભૂત કિરણ એ મુખ્ય અક્ષને સમાંતર હોય તો અરીસા અને લેન્સ વચ્ચેનો અંતર શોધો. ઉકેલ: લેન્સને ગૌસનું સૂત્ર લગાવતા -1/u + 1/v = 1/f. Therefore 1/v = 1/f + 1/u. Therefore v = u into f upon u plus f = -12 into 15 upon -12 plus 15. કાર્ટેઝિયન સંજ્ઞા પ્રણાલી પ્રમાણે = -60 સેન્ટીમીટર. અત્રે ઋણ ચિહ્ન સૂચવે છે કે પ્રતિબિંબ O' આભાસી હશે. આ પ્રતિબિંબ અરીસા માટે વસ્તુ તરીકે વર્તે છે. અરીસા માટે વસ્તુ અંતર u' = O' O' plus O'' P' = P O' plus P O' plus O'' P' = 60 plus 15 plus x = 75 plus x સેન્ટીમીટર. અરીસા માટે P O' = V ને ધન લેતા અરીસા દ્વારા મળતું પ્રતિબિંબ O'' આગળ મળતું હોવાથી અરીસા માટે પ્રતિબિંબ અંતર x થશે. અરીસા માટે ગૌસનું સૂત્ર લગાડતા 1/u + 1/v = 1/f. Therefore 1/(75 plus x plus 1/(x) = 1/(f). સાદું રૂપ આપતા 75 plus 2x upon 75 plus x into x = 1/20. Therefore x square plus 35x minus 1500 = 0. Therefore x = 25 સેન્ટીમીટર અથવા x = -60 સેન્ટીમીટર. પણ ભૌતિક રીતે સ્વીકાર્ય ઉકેલ x = 25 સેન્ટીમીટર થશે. તેથી અરીસા અને લેન્સ વચ્ચેનો અંતર = 25 + 15 = 40 સેન્ટીમીટર થશે.